Computer Fundamental, Chapter 5, Data Storage. Floppy disk. Floppy disk was the first magnetic disk storage device which was introduced somewhere around 1960 to 70. મેગ્નેટિક ડિસ્કમાં સૌ પ્રથમ ફ્લોપી ડિસ્ક બનાવવામાં આવી હતી. એ 1960 70ના ગાળાની અંદર ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવેલી હતી. ઇનિશિયલી ફ્લોપી was the only mechanism as a magnetic disk storage. Later on few more inventions were found in floppy, and finally today all of us use hard disk as non-removable storage media, whereas if we talk about removable storage media, USB flash drive is the only mechanism used. હવે એને કીધું ઇનિશિયલી ફ્લોપી શોધવામાં આવી, પછી એની અંદર થોડા જે ફેરફાર થયા, પછી એ ટોટલી અત્યારે ફ્લોપીનો યુઝ નથી થતો, અને પછી અત્યારે આપણે હાર્ડ ડિસ્કનો યુઝ કરીએ છીએ મેગ્નેટિક ડિસ્કની અંદર, અને એ નોન રિમૂવેબલ સ્ટોરેજ તરીકે યુઝ થાય છે. અને રિમૂવેબલ સ્ટોરેજ મીડિયા તરીકે આપણે યુએસબી ફ્લેશ ડ્રાઈવ મતલબ કે પેન ડ્રાઈવનો ઉપયોગ કરીએ છીએ. અનલાઇક મોસ્ટ હાર્ડ ડિસ્ક, ફ્લોપી ડિસ્ક આર પોર્ટેબલ. હાર્ડ ડિસ્ક જેવું નથી, પણ હાર્ડ ડિસ્ક પોર્ટેબલ નથી, જ્યારે ફ્લોપી ડિસ્ક છે ટોટલી પોર્ટેબલ હતી. બિકોઝ યુ કેન રિમૂવ ધેમ ફ્રોમ એ ડિસ્ક ડ્રાઈવ. એને આપણે ડિસ્ક ડ્રાઈવમાંથી રિમૂવ કરી શકીએ. ડિસ્ક ડ્રાઈવ ઓર ફ્લોપી ડિસ્ક આર કોલ્ડ ફ્લોપી ડ્રાઈવ. હવે જે ફ્લોપીને યુઝ કરવા માટે જે ડિસ્ક ડ્રાઈવ હતી એને ફ્લોપી ડ્રાઈવ કહેવામાં આવતું. ફ્લોપી ડિસ્ક આર સ્લોવર ટુ એક્સેસ ધેન હાર્ડ ડિસ્ક એન્ડ હેવ લેસ સ્ટોરેજ કેપેસિટી, બટ they are were much less expensive and most importantly they are portable. હવે ફ્લોપી છે એ હાર્ડ ડિસ્ક કરતાં એક્સેસ કરવામાં ઘણી સ્લો હતી. બીજી વસ્તુ એની અંદર સ્ટોરેજ કેપેસિટી એ પણ ઘણી ઓછી હતી અને એકદમ સસ્તી હતી. અને ખાસ એક વસ્તુ એ હતી પોર્ટેબલ હતી, એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે સરળતાથી લઈ જઈ શકતા હતા. If we talk about size of floppy disk, 3 floppy disks were introduced one by one as displayed followed. આપણે જો સાઇઝની વાત કરીએ તો 3 અલગ અલગ સાઇઝ છે. એમાં પહેલી સાઇઝ છે 8 ઇંચ 8 ઇંચ ફ્લોપી ડિસ્ક, 5.25 ઇંચ ફ્લોપી ડિસ્ક, 3.5 ઇંચ ફ્લોપી ડિસ્ક. આ 3 અલગ અલગ પ્રકારની સાઇઝમાં ફ્લોપી અવેલેબલ હતી. સૌથી પ્રથમ 8 ઇંચ, પછી 5.25 અને લાસ્ટમાં 3.5 ઇંચ. Original floppy disk were 8 inch floppies were used in 1971-75, but the first floppy disk that were widely used commercially were 5.25 inch disk. હવે સૌપ્રથમ જ્યારે યુઝ થયું 1971-75માં ત્યારે 8 ઇંચની ફ્લોપી યુઝ થતી હતી. પણ જો આપણે જોઈએ કોમર્શિયલી વધારે પડતો યુઝમાં કોઈ ડિસ્ક આવતી હતી 5.25. These floppy disk were quite flexible and required a 5.25 ઇંચ ફ્લોપી ડ્રાઈવ. આ ઘણી બધી ફ્લેક્સિબલ મીન્સ કે એને ગમે વાળી શકતા હતા, અને આને રીડ કરવા માટે 5.25 ઇંચનું ફ્લોપી ડ્રાઈવ જોતું. ધ ડિસ્ક કુડ સ્ટોર અપ ટુ 362 કિલોબાઇટ ઓફ ડેટા ઓર અબાઉટ 1/3 ઓફ એ સિંગલ મેગાબાઇટ. હવે એને કીધું કે આ ડિસ્કની અંદર આપણે કેટલી ડેટા સ્ટોર કરી શકીએ, તો કે 360 KB, કે જે એક સિંગલ બાઇટના ત્રીજા ભાગના છે. લેટર હાઈ ડેન્સિટી ફ્લોપી ડિસ્ક હેલ્ડ 1.2 મેગાબાઇટ, અને પછી હાઈ ડેન્સિટી ફ્લોપી ડિસ્ક આવી કે જેની અંદર 1.2 MB આપણે ડેટા સ્ટોર કરી શકતા. These floppy disk were widely used until about 1987. આ ડિસ્કનો વધારે પડતો યુઝ 1987 સુધી થયો. As the technology of floppy disk improved, the next generation was smaller and eventually held more data. હવે ફ્લોપી ડિસ્કની અંદર ઇમ્પ્રુવમેન્ટ થયું અને એની સાઇઝ છે નાની થઈ, અને અંદર ડેટા સ્ટોર થતા એનાથી વધારે સ્ટોર થઈ શકતા. ધ ન્યુઅર 3.5 inch ફ્લોપી ડિસ્ક ઓલ્સો હેડ હાર્ડ શેલ કેશ ફોર પ્રોટેક્શન, મેકિંગ ધેમ લેસ ફ્લોપી. હવે એને કીધું કે આગળ જે નવી શોધ થઈ 3.5 ઇંચની ફ્લોપી, એનું જે પ્રોટેક્શન કવર હતું, ઉપરનું જે પ્લાસ્ટિકનું કવર હોય એ હાર્ડ હતું, જે ઇઝીલી વાળી ન શકતા, એટલા માટે લેસ ફ્લોપી હતું. ધ ટર્મ ફ્લોપી disk was still used for many years. However, some 3.5 inch floppy disk only utilize one side of the internal magnetic layer film for recording data with a capacity of 744 KB.
હવે એને કીધું કે એ વાળી ન શકતા છતાં પણ એને ફ્લોપી કહેવામાં આવતું. ઘણા વર્ષો સુધી એનું નામ ફ્લોપી જ રહ્યું. પછી 3.5 ઇંચની જે ફ્લોપી ડિસ્ક છે એનો યુઝ એક સાઈડની અંદર, એના અંદરનો જે ઇન્ટર લેયર હોય એમાં એક સાઈડની અંદર આપણે ફિલ્મનું રેકોર્ડિંગ કરી શકીએ અને એની અંદર ડેટા સ્ટોર થતા એ 744 KB હતા. હાઈ ડેન્સિટી 3.5 ઇંચ ફ્લોપી ડિસ્ક ડબલ્ડ ધ કેપેસિટી ઓફ 1.44 MB. હવે એની ડેન્સિટી હાઈ ડેન્સિટીની ફ્લોપી આવવા માંડી એટલે એની અંદર જે ડેટા સ્ટોર થતા એ 1.44 MB સુધી આપણે ડેટા સ્ટોર કરી શકતા. ઇનફેક્ટ there were several configuration including single or double sided. એની અંદર ઘણા સિંગલ સાઇડ આવે, ઘણા ડબલ સાઇડ આવે. સિંગલ સાઇડને SS બોલે છે અને ડબલ સાઇડને DS બોલે છે. તો સિંગલ ઓર ડબલ ડેન્સિટી અને પછીની ડેન્સિટી પણ અલગ હતી, સિંગલ ડેન્સિટી અથવા તો હાઈ ડેન્સિટી. The most common floppy disk now in use is the 3.5 disk, also known as 1.44 MB floppy and micro floppy. 8 and 5.2 floppy disks were popular in the past but is superseded by the 3.5 disk. અત્યારે જો આપણે જોઈએ તો ફ્લોપી જે યુઝમાં આવે છે, ક્યાં જોવા મળે છે, એ 3.5 અને એની કેપેસિટી 1.44 MB હોય છે. 8 ઇંચ અને 5.2 ઇંચની ફ્લોપી અત્યારે બહુ ઓછી જોવા મળે છે કારણ કે એમનું સ્થાન 3.5 ઇંચની ફ્લોપી લઈલું છે. Floppies are made of plastic coated with magnetic oxide. હવે ફ્લોપી ડિસ્ક છે એની ઉપર એક પ્લાસ્ટિકનું કવર રહેલું હોય છે અને એ છે એ આખું મેગ્નેટથી એને કોટેડ કરવામાં આવેલું હોય છે. The long light is provided for the read-write head to access the disk. A hub in the center is used for mounting the disk drive. A hole is used to sense index marking. હવે એની કીધું છે કે આની અંદર અલગ અલગ એની ડિઝાઇન છે. એમાં કીધું લોંગ લીટ હોય છે કે જે ડેટાને રીડ એન્ડ રાઇટ કરવા માટે યુઝમાં આવે છે. પછી એની વચ્ચે એક સેન્ટરમાં હોલ હોય છે, હબ કહે છે એને. કેના માટે તો કે ડ્રાઈવની અંદર માઉન્ટિંગ કરવા માટે થાય છે અને એક હોલ આવેલો હોય છે. હોલનું કામ છે એને ઇન્ડેક્સિંગ કરવા માટે, મીન્સ કે ક્યાંથી આપણે રીડિંગ ચાલુ કરવું છે તે. બાજુમાં બંને સાઇઝની ફ્લોપીની આખી ડિઝાઇન બતાવવામાં આવેલી છે. The 5.25 inch floppy diskette was really floppy. 5.25 ઇંચની જે ફ્લોપી આવતી ખરેખર ફ્લોપી હતી કે એને આપણે ઇઝીલી વાળી શકતા. હેન્સ ધ નેમ, એના પરથી એનું નામ પડ્યું છે. As you can see in the above illustration, the 5.25 floppy does not have many involved component. આપણે જો 5.25 ઇંચની ફ્લોપી છે એમાં બીજા કોઈ વધારે કમ્પોનન્ટ નહોતા. First, you will notice the write protection tab that would be found on diskette that allow information to be written on to them. હવે આપણે જોયું કે એમાં પ્રોટેક્શન ટેબ હતું કે જેનાથી આપણે નક્કી કરી શકીએ ડેટામાં લખવા છે કે વાંચવા છે. જો પ્રોટેક્શન ટેબ ઓન હશે તો આપણે ફક્ત ડેટા રીડ કરી શકીએ અને ઓફ હશે તો ડેટા રીડ એન્ડ રાઇટ બંને કરી શકીએ. To write protect the diskette, a piece of tape is placed over the hole, or if there is no hole, the diskette is already write protected. હવે જે હોલ હોય એના ઉપર આપણે કોઈ પણ ટેપ લગાવી દેવાનું કે જે હોલ બંધ થઈ જશે. એનો મતલબ એવો થશે કે ફક્ત આપણે ડિસ્કેટમાંથી ડેટા રીડ કરી શકીએ, વાંચી શકતા, લખી શકતા નથી. અને ઘણી ડિસ્ક એવી આવે કે જેમાં હોલ હોય જ નહીં, તો એનો મતલબ એવો થાય છે કે રાઇટ પ્રોટેક્ટેડ છે, ફક્ત રીડ કરી શકશું, વાંચી શકશું નહીં. Second, notice the larger hole in the center of floppy diskette. This hole allows the platter within the floppy to be rotated, allowing the information to be read from the read-write access hole. એક સેન્ટરમાં હોલ હતો કે જેનાથી આપણે ફ્લોપી ડિસ્કને રોટેટ કરી શકતા હતા અને રોટેટ થવાથી આપણે એની અંદરથી ઇન્ફોર્મેશન રીડ અથવા રાઇટ કરી શકીએ છીએ. એટલા માટે એને read-write access hole કહેવામાં આવે છે. Third, notice the index hole. This hole was the computer way to knowing where the starting point of the sector was on the diskette by physically have a hole punched in the film diskette within the plastic case. હવે ત્રીજી વસ્તુ નોટ કરવા જેવી હતું ઇન્ડેક્સ હોલ. ઇન્ડેક્સ હોલથી કમ્પ્યુટરને ખ્યાલ આવે કે કઈ જગ્યાએથી આપણે રીડ કરવાનું ચાલુ થાય છે, મીન્સ કે એનું સેક્ટરનો સ્ટાર્ટિંગ પોઈન્ટ કયો છે એ ક્યાંના દ્વારા ખ્યાલ આવે તો કે આ ઇન્ડેક્સ હોલ દ્વારા. Finally, the write access hole is where the computer floppy drive would write the
ઇન્ફોર્મેશન ટુ ધ ડિસ્કેટ. હવે એક રાઇટ એક્સેસ હોલ હતો કે જ્યાંથી કમ્પ્યુટર ફ્લોપી ડિસ્કની અંદર કોઈ પણ ડેટા લખી શકે છે. હિયર આર સમ થિંગ્સ વિચ યુ શુડ નો અબાઉટ ફ્લોપી ડિસ્ક. હવે ફ્લોપી ડિસ્ક વિશે જાણવા જેવી અમુક બાબતો છે. Two floppy disks do not get corrupted if they are stored together due to the low level of magnetism in each one. હવે આપણે કોઈ પણ બે ફ્લોપી હોય એને એક સાથે રાખશું તો એની અંદર ડેટા કરપ્ટ થવાનો ચાન્સ છે, પણ જો બંને અલગ અલગ રાખીએ તો એની અંદર ડેટા કરપ્ટ થશે નહીં. એનું કારણ છે એની અંદર મેગ્નેટ છે. બંને ડિસ્કના મેગ્નેટ ભેગા થાય તો સ્વાભાવિક આપણે સમજી શકીએ છીએ કે બે મેગ્નેટને ભેગા કરીએ એટલે એને જે જગ્યા છે એની પોઝિશન છે એમાં ફેરફાર થશે, અને આ જો ડિસ્કેટની અંદર એની પોઝિશનમાં કંઈ પણ ફેરફાર થાય તો આખો ડેટા લોસ થઈ શકે છે. In your PC, there is a twist in the FDD data ribbon cable, which twist tells the computer whether the drive is an A drive or B drive. હવે આપણા કમ્પ્યુટર હોય એની અંદર ફ્લોપી ડિસ્ક ડ્રાઈવ હોય છે, એની અંદર એક ટ્વિસ્ટ હોય છે કે એક રિબન કેબલ હોય છે જેનાથી ખ્યાલ આવે કે આ એ ડ્રાઈવમાં છે કે બી ડ્રાઈવ છે. Like many household appliances, there are really no serviceable part in today FDDs. હવે ઘણા બધા એપ્લાયન્સીસ હોય છે એમાં અત્યારે જે આ એફડીડી છે એ સર્વિસેબલ નથી. This is because the cost of a new drive is considerably less than the hourly rate typically charged to disassemble and repair a drive. એનું કારણ એવું છે કે જે ફ્લોપી ડિસ્ક છે એની પ્રાઇસ બહુ ઓછી હોય છે, એટલે રિપેર કરવાનો જે ચાર્જ છે એ આપણને નવી લેવા કરતાં વધી જશે. If you wish to redisplay the data on a diskette drive after changing a diskette, you can simply tap the F5 key in most window application. હવે આપણે ડેટાને ડિસ્પ્લે કરવો હોય કે એની અંદર કંઈ પણ ડિસ્કેટમાં ચેન્જીસ થયા પછી તો F5 કીથી આપણે જોઈ શકીએ છીએ. In the corner of every 3.5 inch diskette, there is a small slider. 3.5 ઇંચની ડિસ્કેટ આવતું એમાં એક સ્લાઇડર સ્મોલ કોર્નર ઉપર એક સ્લાઇડર હોય છે. If you uncover the hole by moving the slider, you have protected the data on the diskette from being written over or erased. હવે એ જો હોલ બંધ હશે, મતલબ કે હોલ દેખાતો નહીં હોય તો આપણે ફક્ત ડેટામાંથી રીડ કરી શકીએ, લખી શકતા નથી. How the data is written on floppy disk? The computer program passes an instruction to the computer hardware to write the data file on a floppy disk, which is very similar to a single platter in a hard disk drive, except that it is spanning much slower with far less capacity and slower access time. હવે એને કીધું કે કોમ્પ્યુટર પ્રોગ્રામ હોય, કોઈ પણ ઇન્સ્ટ્રક્શન છે એ કોમ્પ્યુટર હાર્ડવેરને કહેશે કે ભાઈ આ તમે ફ્લોપીમાં લખી આવો. તો આ એકદમ સરળ કામ છે. હાર્ડ ડિસ્ક હોય એની અંદર એક જ પ્લેટ હોય અને એમાં ડેટા લખવા જેવું કામ ફ્લોપીમાં છે. એક વસ્તુ જોઈએ તો ફ્લોપી કરતાં હાર્ડ ડિસ્ક ઘણી બધી ઝડપી છે અને ફ્લોપીની સ્પીડ પણ ઓછી છે અને એની કેપેસિટી પણ સ્લો છે. The computer hardware and floppy disk drive control start the motor in the diskette drive to spin the floppy disk. હવે ફ્લોપી ડિસ્ક ડ્રાઈવમાં જે એની મોટર હોય, કંટ્રોલર હશે એની મોટરને કહેશે કે ભાઈ ડિસ્ક ફેરવાનું ચાલુ કરો. The disk has many constrict tracks on each side. Each track is divided into smaller segment called sector, like slice of a pie. હવે આપણે આગળ જોઈ ગયા એમ કે ફ્લોપી છે એના અલગ અલગ નાના નાના પાર્ટ હશે એને ટ્રેક કહેવામાં આવે છે, અને જે આખું જે રાઉન્ડેડ સર્ક્યુલર ટ્રેક હોય એના નાના નાના પાર્ટ હશે એને સેક્ટર કહેવામાં આવે છે. એ આખું એક સ્લાઇસ જેવું હોય છે. The second motor, called a stepper motor, rotated a worm gear shaft. હવે એક બીજી મોટર હશે કે જે શાફ્ટ મતલબ કે એનો હેડ કહી શકાય એને મૂવ કરશે. ઇન મિનિટ increment that match the spacing between track. અને એનાથી શું થશે કે જે ટ્રેક હશે જે તે ટ્રેક સુધી આપણે અને હેડને લઈ જશે. The time it take to get to a correct track is called access time. હવે જે તે ટ્રેકને આપણે પહોંચીએ ટાઈમ લાગે એને એક્સેસ ટાઈમ કહેવાય. This tapping action
of the stepper motor moves the read-write head like the rows of a benchtop vice. The floppy disk drive electronically know how many steps the motor has to turn to move the read-write head to the correct. આની અંદર આખી પ્રોસેસ સમજાવી કે કઈ રીતના પહેલાં મોટર સ્ટાર્ટ થશે, ફર્સ્ટ મોટર, પછી સેકન્ડ મોટર સ્ટાર્ટ થશે, પછી ડિસ્ક મૂવ થશે, જે તે ટ્રેક આવ્યા પછી એનો હેડ મૂવ થશે. The read-write head stop at a track. The read-write head check the pre-rated address on the formatted diskette to be sure it is using the correct side of the diskette and is at the proper track. હવે read-write head છે એ ચેક કરશે કે એનું એડ્રેસ બરાબર છે કે નહીં. This operation is very similar to the way a record player automatically goes to a certain groove on a vinyl records. Before the data from the program is returned to the diskette, an erase coil is energized to clear a wide, clean slate sector period to write the sector data with the right head. હવે જે તે સેક્ટર કે આપણે મળી ગયા પછી એની ઉપર ડેટા લખવા પહેલાં ઇરેઝ કોઇલ દ્વારા એની અંદર જે પણ કંઈ ડેટા હશે એને ક્લિયર કરશે અને પછી ડેટા રાઇટ થવાનું ચાલુ થશે. The erase sector is wider than the written sector. This way, no signals from sector is adjacent track will interfere with the sector in the tracking being written. હવે જેટલો ડેટા લખવાનો હોય છે એના કરતાં ઇરેઝ હશે સેક્ટર થોડો વધારે હશે. The energized right head puts data on the diskette by magnetizing minute. Iron bar magnet practicals embedded in the diskette surface, very similar to the technology used in the mag strip on the back of the credit card. હવે એને કીધું છે કે રાઇટ હેડ છે એ ડેટાને ડિસ્કેટ ઉપર પુટ કરશે અને કઈ રીતના તો કે મેગ્નેટાઇઝિંગ મિનિટ દ્વારા આખું ઇન શોર્ટ સમજાવ્યું છે કે ભાઈ ડેટા કઈ રીતના લખે છે. ડેટા લખવા માટે આખી મેગ્નેટિક ટેપ ઉપર એનો આપણે જોઈએ તો મેગ્નેટના બે અલગ અલગ ભાગ હોય છે અને બે ઋણ કહીએ છીએ, ધન ઋણ અને એ રીતના કહેવાય છે એન અને એસ. તો એન અને એસ એનો બેનો 0 અને 1માં મિનિંગ કરી અને આખો ડેટા એની અંદર લખવામાં આવશે. અને એને સમજાવ્યું છે કે આપણે ક્રેડિટ કાર્ડ હોય એની પાછળ તમે જુઓ તો એ એક સ્ટ્રીપ હોય છે, મેગ્નેટિક સ્ટ્રીપ. એમાં જે ટેકનોલોજી ડેટા લખવામાં આવે એ જ ટેકનોલોજી આની અંદર યુઝ થાય છે. The magnetized practicals have their north and south poles oriented in such a way that their pattern may be detected and read on a subsequent read operation. હવે જો એ સમજાવ્યું છે નોર્થ અને સાઉથ પોલ્સ હોય છે એના દ્વારા આખો ડેટા લખવામાં આવે છે. The diskette stops spanning. The floppy disk drive wait for the next command. આખું રીડ રાઇટ ઓપરેશન પૂરું થયા પછી ડિસ્કેટ છે એનું સ્પાનિંગ છે એ સ્ટોપ કરી દેશે અને નેક્સ્ટ કમાન્ડ મળે ત્યાં સુધી રાહ જોશે. રિમેનિંગ અગેન floppy disks are rarely used today as a storage media because USB pen drive has been started since years as a movable storage media, even through sometimes found somewhere in order to boot the computer or in order to remove virus with the help of virus-free diskette. હવે કીધું છે કે પાછું યાદ કરાવે કે ભાઈ ફ્લોપી ડિસ્ક છે અત્યારે યુઝમાં આવતું નથી, એનું સ્થાન અત્યારે યુએસબી પેન ડ્રાઈવે લીધેલું છે. કારણ કે અત્યારે ઘણા સમયથી આ સ્ટોરેજ મીડિયા તરીકે, મોબાઈલ સ્ટોરેજ મીડિયા તરીકે આપણે આનો યુઝ જોઈએ છીએ. એના ઘણા બધા કારણો છે અને પેન ડ્રાઈવ દ્વારા અત્યારે એટલીસ્ટ કોમ્પ્યુટરને બૂટ પણ કરી શકાય છે અને કોઈ વાયરસ રિમૂવ કરવો હોય તો વાયરસ ફ્રી ડિસ્કેટ પણ પેન ડ્રાઈવ દ્વારા આપણે બનાવી શકીએ છીએ. અને ફ્લોપી ડિસ્કમાં ડેટા કરપ્ટ થવાનો બહુ વધારે પડતો પ્રોબ્લેમ હતો. અને બીજી વસ્તુ કે એની અંદર જે ડેટા સ્ટોર થતો એ બહુ લો અમાઉન્ટ હતું, 1.44 MB, અને જ્યારે અત્યારે જીબીમાં પેન ડ્રાઈવ આવે છે. એટલા માટે ઘણા બધા કારણો હતા ફ્લોપી ડિસ્ક અત્યારે બંધ થવાના. હાર્ડ ડિસ્ક. I think all of you are definitely aware about what hard disk is. Hard disk is the magnetic disk storage media which was invented somewhere in 1950s. હવે આપણને બધાને ખ્યાલ છે હાર્ડ ડિસ્ક શું વસ્તુ છે. હાર્ડ ડિસ્કને એક મેગ્નેટિક ડિસ્ક સ્ટોરેજ તરીકે 1995 અંદર શોધવામાં આવેલ છે. A hard disk is part of a unit, often called a disk drive, hard drive or hard disk drive. હાર્ડ ડિસ્ક એક ખરેખર પાર્ટ છે,
એને શું કહેવામાં ડિસ્ક ડ્રાઈવ કહે છે, હાર્ડ ડ્રાઈવ કહે છે, તો હાર્ડ ડિસ્ક ડ્રાઈવ કહે છે. That store and provides relatively quick access to large amount of data on an electromagnetically charged surface or set of surfaces. હવે કીધું છે કે આની અંદર આપણે ડેટા સ્ટોર કરી શકીએ છીએ. આની અંદર ડેટા સ્ટોર કરવાને એક્સેસ કરવા એકદમ સ્પીડી છે, ક્વિકલી એક્સેસ કરી શકીએ છીએ અને ઘણું બધું ડેટા આપણે સ્ટોર કરી શકીએ છીએ. અને ડેટા સ્ટોર કરવા માટે ઇલેક્ટ્રોમેગ્નેટિકલી ચાર્જ સરફેસનો યુઝ કરવામાં આવે છે. Today's computer typically come with a hard disk that contains several billion bits, gigabyte of storage. અત્યારના જે કોમ્પ્યુટર આવે છે એમાં ઘણા બધા ગીગાબાઇટની હાર્ડ ડિસ્કો જોવા મળે છે. A magnetic disk on which you can store computer data. Magnetic disk છે જેની અંદર આપણે કોમ્પ્યુટર ડેટા સ્ટોર કરી શકીએ છીએ. The term hard is used to distinguish it from a soft or floppy disk. હવે એનું હાર્ડ નામ એટલા માટે આપવામાં આવ્યું કે પહેલાં જે ફ્લોપી આવતું એના કરતાં અલગ પાડવા માટે. હાર્ડ ડિસ્ક હોલ્ડ મોર ડેટા એન્ડ આર ફાસ્ટર ધેન ફ્લોપી ડિસ્ક. હાર્ડ ડિસ્ક છે એ ફ્લોપી કરતાં ઘણી બધું સ્પીડી છે અને એમાં ઘણો બધો ડેટા સ્ટોર કરી શકાય. ટુડે ધ કેપેસિટી ઓફ હાર્ડ ડિસ્ક હેઝ બીન ઇન્ક્રીઝ અપ ટુ ટીબીઝ ઇન રૂટીન. અત્યારે હાર્ડ ડિસ્કની કેપેસિટી જોઈએ તો ટીબીમાં જ મપાય છે કે ભાઈ 250 GB 500 GB આવતી, પણ હવે જે ઇન્ક્રીઝ થઈ ગયું છે ટીબીમાં આવવા માંડ્યું છે. જે એક્સટર્નલ આપણે હાર્ડ ડિસ્ક જોઈએ તો બધી 1 TB 2 TB એવી રીતના જ બોલાય છે. મોસ્ટ ઓફ ધ કોમ્પ્યુટર કમ વિથ એટલીસ્ટ 500 GB hard disk today, but it can be in TBs today or even more in some giant organization. હવે એને કીધું છે 500 જીબીની હાર્ડ ડિસ્ક તો નોર્મલી થઈ જ ગઈ હતી, પણ અત્યારે ટીબીમાં પણ આવી ગયું છે. અત્યારે નવા લેટેસ્ટ જે બધા લેપટોપ ને કોમ્પ્યુટર આવે છે એમાં ટીબીમાં જ હાર્ડ ડિસ્ક હોય છે. In above diagram, you can see the image of hard disk. આપણને બાજુમાં હાર્ડ ડિસ્કની ઇમેજ જોવા મળે છે. Platter. There are several platter which are of magnetically coated iron materials which actually store the data. Platter means કે અલગ અલગ ડિસ્ક હોય છે કે જેની અંદર આખું મેટલની બનેલી હોય છે અને એને મેગ્નેટિકલી આયરનથી કોટ કરવામાં આવેલું હોય છે. Platter are two-sided, which means data can be recorded in both sides. હવે પ્લેટર હોય બે સાઈડ હોય છે, મીન્સ કે ટોપ અને બોટમ બંને સાઈડની અંદર ડેટા આપણે સ્ટોર કરી શકીએ છીએ. હવે જો આ પ્લેટર બતાવ્યું છે. સ્પ્લિન્ટર. સ્પ્લિન્ટર ઇઝ ધ બેઝ વેર ઓલ ધ પ્લેટર આર માઉન્ટેડ. હવે સ્પ્લિન્ટર એક બેઝ છે જેની અંદર બધા પ્લેટર લગાવવામાં આવેલા હોય છે. ઇન ઓર્ડર ટુ મૂવ ઓલ પ્લેટર સ્પ્લિન્ટર મૂવ્સ ટુ લોકેટ પર્ટિક્યુલર ટ્રેક. હવે આપણે પ્લેટરને મૂવ કરવી હોય ત્યારે સ્પ્લિન્ટર મૂવ થશે અને જે તે ટ્રેક ઉપર આપણે જઈ શકીએ છીએ. હેડ. ઓલ્સો નોન એઝ રીડ રાઇટ હેડ વિચ ડઝ ધ ટાસ્ક ઓફ રીડિંગ ફ્રોમ ડિસ્ક એન્ડ રાઇટિંગ ઓન ડિસ્ક. આનું કામ છે ડિસ્કમાં લખવાનું અને વાંચવાનું. ધ ડેટા ઇઝ મેગ્નેટાઇઝ હિયર એન્ડ સ્ટોર ઇન ડિસ્ક ઓર ટ્રાન્સફર ટુ કોમ્પ્યુટર ફોર ફર્ધર પ્રોસેસિંગ. હવે આની અંદર ડેટા રીડ કરશે અથવા તો રાઇટ કરશે, ડેટાને સ્ટોર કરશે અને કોમ્પ્યુટરની અંદર ટ્રાન્સફર કરશે કંઈ પણ પ્રોસેસ કરવા માટે. ઇટ કમ વિથ ટુ કન્ડક્ટિંગ કોઇલ વિચ ક્રિએટ મેગ્નેટિઝમ ઇન ઓર્ડર ટુ રીડ ઓર રાઇટ ધ ડેટા. એની અંદર બે કોઇલ હોય છે ડેટા રીડ અને રાઇટ કરવા માટે. Actuator. Actuator is actually a motor which moves head in order to reach under particular track. Actuator એક પ્રકારની મોટર છે કે જે આપણા હેડને જે તે ટ્રેક સુધી મૂવ કરાવશે. In order to reach particular sector, two things work. First, actuator move head under particular track. After track is achieved, actuator stop and spindle start moving in order to reach under specific sector. હવે આપણું હેડ હોય એ જે તે સેક્ટર સુધી પહોંચે એના માટે બે વસ્તુ કામ કરે છે. પેલું એક્યુએટર. એક્યુએટર શું કરે છે? આપણા હેડને જે તે ટ્રેક સુધી પહોંચાડે છે અને હેડ જે તે ટ્રેક સુધી પહોંચ્યા પછી સ્પિન્ડર છે આખે ડિસ્કને મૂવ કરે છે અને એના દ્વારા આખા જે તે સેક્ટર સુધી પહોંચી શકાય છે. Actuator arm and axis. An actuator arms moves the head on an arc across the platter as they spin, allowing each head to access almost the entire surface of the platter as it spin. હવે એક્યુએટરની અંદર એક આર્મ અને એક્સિસ હોય છે કે જેને કારણે આપણું હેડ છે એ એક્ઝેક્ટ એટલા મૂવ થઈ શકે છે જેને કારણે જે તે ટ્રેક આપણે એક્સેસ કરવો હોય તો આપણે એક્સેસ કરી શકીએ છીએ.
the arm is moved using a voice coil actuator or in some older design a stepper motor. હવે આર્મ હોય છે કે જેને કારણે આપણે એકમાં વોઇસ કોઇલ હોય છે કે જે હેડને મૂવ કરે છે અને જૂની ડિઝાઇન હતી એમાં સ્ટેપર મોટર આવતી હતી. IDE connector. This is the connector which connects hard disk and motherboard in order to transfer the data to or from computer memory. IDE connector is a type of serial cable which is connected. હવે IDE કેબલ છે એના દ્વારા આપણે આપણી હાર્ડ ડિસ્કને મધરબોર્ડ સાથે કનેક્ટ કરી શકીએ છીએ અને આના દ્વારા આપણે હાર્ડ ડિસ્કમાંથી ડેટાને કમ્પ્યુટર મેમરીમાં ટ્રાન્સફર કરી શકાય. અને IDE એક સિરિયલ કેબલનો પ્રકાર છે જે આપણે આગળ જોઈ ગયા. જમ્પર બ્લોક. Jumper block are used in order to change the booting sequence as first, second or third bootable device. Arrangement of jumper decide the side one. હવે જમ્પર હોય એનું કામ શું છે તો કે આપણે હાર્ડ ડિસ્કમાંથી બૂટ કરવું છે કે નહીં, બૂટ સિક્વન્સ મીન્સ કે આપણી પાસે એક કરતાં વધારે હાર્ડ ડિસ્ક હોય અથવા તો સીડી ડ્રાઈવ હોય, ફ્લોપી ડ્રાઈવ હોય, આપણે તો પહેલાં બૂટ કેમાંથી કરવું છે. બૂટિંગ એટલે મીન્સ કોમ્પ્યુટર કેમાંથી ચાલુ કરવું, ઓપરેટિંગ સિસ્ટમ કેમાંથી લોડ કરવી અને બૂટિંગ પ્રોસેસ કહેવાય. તો બૂટિંગનો જે સિક્વન્સ આપણે સેટ કરવો હોય એના માટે આ જમ્પર બ્લોકનો યુઝ થાય છે. પાવર કનેક્શન. As the name implies, power connector supplies power to cylinder motor and actuator which moves in order to reach under specific address. હવે એનું નામ છે એ પ્રમાણે આપણે સ્પિન્ડર મોટર અને એક્યુએટર એ બંને મોટરને પાવર આના દ્વારા આપણે પહોંચાડી શકીએ છીએ. Data sent to and from the hard disk drive is interpreted by the disk controller. હવે ડેટાને સેન્ડ અથવા તો રિસીવ કરવા માટે હાર્ડ ડિસ્કમાં એક disk controller હોય which tells the hard disk drive what to do and how to move the component within the drive. હવે એના દ્વારા ડિસ્ક ડ્રાઈવને ખ્યાલ આવશે કે ડ્રાઈવમાંથી કયો ડેટા આપણે કમ્પોનેન્ટને મૂવ કરવો છે. When the operating system need to read or write information, it examines the hard drive file allocation table to determine file location and available area. હવે જ્યારે ઓપરેટિંગ સિસ્ટમને આપણી હાર્ડ ડિસ્કમાંથી કોઈ ઇન્ફોર્મેશન રીડ કરવી હોય કે લખવી હોય ત્યારે ફેટ ટેબલ યુઝ કરશે અને એના દ્વારા નક્કી કરશે કે ફાઇલ કઈ જગ્યાએ રહેલી છે અને કેટલી સ્પેસ અવેલેબલ છે. Once this has been determined, the disk controller instruct the actuator to move the read-write arm and align the read-write head. જ્યારે આ ઇન્ફોર્મેશન મળી ગયા પછી એ ડિસ્ક કંટ્રોલરનું કામ છે કે આપણા રીડ-રાઇટ હેડ છે એને જે તે સેક્ટર સુધી પહોંચાડવાનું. Because files are often scattered throughout the platter, the head will often need to move to several different locations to access all information. હંમેશા આપણી ઇન્ફોર્મેશન જે પ્લેટમાં અલગ અલગ જગ્યાએ રહેલી હોય છે એટલા માટે આપણે ઇન્ફોર્મેશન એક્સેસ કરવા માટે આપણે હેડને ત્યાં મૂવ કરવું પડે છે. All information stored on a traditional hard disk drive like the above example is done magnetically. આપણે આગળ જોઈએ એ પ્રમાણે હાર્ડ ડિસ્કની અંદર જે ડેટા છે એ મેગ્નેટિકલી સ્ટોર કરવામાં આવે છે. After completing the above step, if the computer need to read information from the hard disk drive, it would read the magnetic polarities on the platter. હવે જો ડેટા રીડ કરવા હોય તો આખું મેગ્નેટિક પોલારિટીઝથી ડેટા જે રીડ થયા હોય એને રીડ કરવામાં આવશે. One side of magnetic polarity is 0 and the other is 1. હવે એને કીધું છે પોલારિટીની અંદર કાં 0 હશે અથવા 1 હશે. Reading this as binary data, the computer can understand what the data is on the platter. અને બાઇનરી ડેટામાં હોય છે એટલે ખ્યાલ આવશે કોમ્પ્યુટરને કે આમાં શું લખેલું છે. For the computer to write information to the platter, the read-write head align the magnetic polarities, write zeros and 1 that can be read later. હવે જો લખવું હોય તો એ પ્લેટની અંદર રીડ-રાઇટ હેડ દ્વારા 0 ને 1 મેગ્નેટિક પોલારિટીઝની અંદર લખવામાં આવશે. બાજુમાં ઇમેજ બતાવી છે એની અંદર ટ્રેક, સેક્ટર અને સિલિન્ડરની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. In previous section, we discussed about cylinder. This definition is specially meant for hard disk. આપણે આગળ સિલિન્ડર વિશે જોયું જે ખાસ કરીને હાર્ડ ડિસ્ક માટે છે, ફ્લોપી ડિસ્ક માટે નથી. When all read-write head move under specific track in order to reach particular sector, it becomes like a cylinder. હવે આપણે આગળ જોયું કે કોઈ પણ નંબરનો સેમ નંબરનો સ્પેસિફિક ટ્રેક હોય
એ જ સેક્ટર હશે એને સિલિન્ડર કહે છે. Track on each surface of the disk are numbered. In disk pack, all the similar number track of each surface of each disk is known as a cylinder. A cylinder comprises the same track number on each platter, spanning all such tracks across each platter surface that is able to store data. અને એવું કીધું છે કે દરેક પ્લેટની અંદર ટ્રેક હશે, ટ્રેકના નંબર હશે, સેમ નંબરના ટ્રેક હોય દરેક પ્લેટના, એને સિલિન્ડર કહેવાય. અને દરેક સિલિન્ડર હોય એની અંદર આપણે કોઈ ડેટા સ્ટોર કરવો હોય તો આપણે કરી શકીએ છીએ. ઇન્ટરનલ એન્ડ એક્સટર્નલ હાર્ડ ડ્રાઇવ્સ. Although most hard disk drive are internal hard disk drive, many users also use external hard disk drive to back up data on their computer and expand the total amount of space available to them. મોટે ભાગે ઇન્ટરનલ હાર્ડ ડિસ્કનો યુઝ થાય છે, પણ ઘણા યુઝરો અત્યારે એક્સટર્નલ હાર્ડ ડિસ્કનો યુઝ કરે છે, કારણ કે એના કોમ્પ્યુટર બેકઅપ રાખવું એના માટે. અને એને કારણે શું થશે, એના કોમ્પ્યુટરની જે ટોટલ અમાઉન્ટ સ્પેસ છે વધી જશે. એક્સટર્નલ હાર્ડ ડિસ્ક આર ઓપ્ટેન સ્ટોર્ડ ઇન એન એન્ક્લોઝર્સ that helps protect the drive and allow it to interface with the computer, usually over USB or eSATA. અહીં કીધું એક્સટર્નલ હાર્ડ ડિસ્ક હોય એક પેકેટમાં હશે વ્યવસ્થિત, કે જેથી એને પ્રોટેક્ટ કરી શકાય, અને એને આપણે કોમ્પ્યુટર સાથે કનેક્ટ કરવું હોય તો USB અથવા eSATA દ્વારા કનેક્ટ કરી શકાય છે. A great example of backup external device that support multiple hard disk drive is the Drobo. હવે આપણે એક કરતાં વધારે હાર્ડ ડિસ્ક ભેગી કરી અને એક ડિવાઇસ બને છે, જેને એક્સટર્નલ ડિવાઇસ છે બેકઅપ માટેનું, એને ડ્રોબો કહેવામાં આવે છે. એક્સટર્નલ હાર્ડ ડ્રાઇવ્સ કમ ઇન મેની શેપ એન્ડ સાઇઝ. એક્સટર્નલ ડિસ્ક ઘણી બધી અલગ અલગ શેપમાં અને સાઇઝમાં આવે છે. સમ આર લાર્જ અબાઉટ ધ સાઇઝ ઓફ એ બુક, ઘણી બધી મોટી આવે છે બુક જેવડી, વાઇલ અધર આર અબાઉટ ધ સાઇઝ ઓફ એ સેલફોન, અને ઘણી જે આપણા સેલફોન જેવડી આવે છે. એક્સટર્નલ હાર્ડ ડ્રાઇવ્સ કેન be very useful for backing up important data and taking with you on the go. એક્સટર્નલ હાર્ડ ડ્રાઈવ છે બેકઅપ માટે ખૂબ ઉપયોગમાં આવે છે, અને આપણે એને ઉમેરી મૂવ કરી ત્યાં મૂવ કરી શકીએ છીએ. They can store a lot of information including music and movies. એની અંદર ઘણી બધી ઇન્ફોર્મેશન આપણે સ્ટોર કરી શકીએ, મ્યુઝિક, મૂવી. હવે આવી હાર્ડ ડિસ્ક હોય આપણી પાસે, એમાં ડેટા એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જવા હોય તો લઈ જઈ શકાય, જ્યારે આપણા કમ્પ્યુટરની હાર્ડ ડિસ્કને આપણે કાઢી શકતા નથી. સેમ એઝ પેન ડ્રાઈવ. અત્યારે પેન ડ્રાઈવ પણ એમ કહીએ તો એક્સટર્નલ હાર્ડ ડિસ્ક જેવું જ થઈ ગયું, કારણ કે એની જે કેપેસિટી છે 64 GB સુધી તો મેં સાંભળેલી છે, એટલે 64 GB એટલે હાર્ડ ડિસ્ક જેવું જ થઈ ગયું. પહેલાંના કોમ્પ્યુટરમાં 20 GB ને 40 GBની હાર્ડ ડિસ્ક આવતી, એના કરતાં અત્યારે પેન ડ્રાઈવ મોટી આવે છે. તો આ રીતના એક્સટર્નલ હાર્ડ ડિસ્કની અંદર આપણે ડેટાને બેકઅપ રાખી શકીએ અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરી શકાય છે.